काली मने एक सपनों आयो, एक विचित्र सपनों। एक पक्षी आकाश मा मस्त मोला पांखो पसारतू अने हवाने चीरतू उड़तू हतू। कोई वक्त पक्षियों ना टोड़ा साथे तो कोई वक्त एकलू। हूँ छत पर बैठा बैठा तेनी सामे जोती हती। खुला आभमा बेफिक्री थी तेने उड़ता जोई मने आनंद आवतो हतो। थोड़ी क्षण सुधी मैं ते पक्षी नु निरीक्षण कर्यु। आटला मोटा आभमा ते अमुक मीटर ना निश्चित एरिया मां ज चक्कर लगावतो हतो। ज्यारे बीजा पक्षीओना टोड़ा आखा आकाश ने पोतानो घर बनावता हता, पण पहेलू पक्षी ते बधाथी अलग एक ज जग्याए पोतानो घर समझतो हतो अने उड़तो हतो। थोड़ा समय बाद ज्यारे पक्षी नी पांखो थोड़ी थाकी त्यारे ते अपना घर नी पासे वाली छत पर जई अने पाळी पर बैठो। हूँ तेने जोवा उभी थई। कोई व्यक्ति तेने बन्ने हाथे पकड़ी अने एक पांजरानी अंदर मुक्यो अने ते पांजरू घर नी अंदर लई चालतो थई पड़ो। बीजो दिवस फरी तेने पक्षी ने खुल्लू छोड़ियो। फरी ते आकाश मां उड्यो, फरी थाक्यो अने फरी पांजरा मां पुराई गयो। थोड़ा दिवस सुधी निरंतर आ चाल्यो, पण आ दिवसोनी अंदर मैं एक वात नोटिस करी कि ते पक्षी तेना अमुक निश्चित एरिया थी थोड़ू थोड़ू आगळ वधवा लाग्यो। शायद ते तेना निश्चित घर ने छोड़ी आभने तेनु घर बनावा मांगतु हतो। थोड़ू थोड़ू आगळ जाय अने थाकीने पाछु पांजरा मां पुरावा चाल्यो आवे। एक दिवस ते पक्षी उड्यू अने त्यार बाद पाछु फर्यू ज नहीं। आभमा उड़ता उड़ता घणुं आगळ निकळी गयुं। पहला व्यक्तिए सूरज ढळवा सुधी राह जोई, पण ते पाछु आव्यु ज नहीं। बीजो दिवस थयो, ते पक्षी पहला व्यक्तिनी छतनी पाड़ी पर आवीने बेसी गयो। ते व्यक्तिए तेना माता पर हाथ फेरव्यो, पण पांजरामां न पूर्यो अने ते पक्षी थोड़ी क्षणों बाद त्यांथी आभमां दूर क्यांक उड़ी गयो। रीमा एक श्वासे बधुं बोली गई। तो एमां विचित्र शुं छे? मम्मी पप्पाए लगभग एक साथे पूछ्यो। ते पक्षी शा माटे जतुं रह्युं? अने दररोज ते पक्षी थोड़ू थोड़ू आगळ जतुं हतुं, तो पेलो व्यक्ति शा माटे दररोज तेने पांजरामांथी मुक्त करतो? 16 वर्षनी रीमा आवा सामान्य प्रश्न सांभळी मम्मी पप्पा पण विचारमां पड्या। रीमा, आवा सामान्य प्रश्नोना जवाब तो तू खुद शोधी सके छे। ए पक्षी छे, भगवाने तेने पांखो आपी छे, तो पांजरामां पूरी कुदरतनी आ रचनानी शोभा बनावी शा माटे राखवी? ते व्यक्तिए एवुं सुंदर विचार्युं हशे, मम्मी समझावता बोली। अने पक्षीनुं घर खुल्लुं आग छे, पांजरुं नहीं। आ वात पक्षीनी समजमां आवी गई हशे, एटला माटे ते पक्षी पेला व्यक्तिने छोड़ीने तेनी जिंदगी माणवा उड़ी गयुं। पापा पण रीमाना प्रश्नना जवाब आपता बोल्या। तो ते व्यक्तिए पक्षीने पांजरामां पूर्युं शा माटे? रीमाए नवो प्रश्न पूछ्यो। ઘણા કારણો હોઈ શકે, જેમ કે તે પક્ષી જ્યારે નાનું હોય ત્યારેથી પેલો વ્યક્તિ તેની સાર સંભાળ કરતો હોય, અથવા તો પક્ષી ઘાયલ થયું હોય અને તેની ઠીક થવાની રાહમાં તેને પાંજરામાં પૂર્યું હોય, કે પછી એવું પણ બની શકે કે પેલા વ્યક્તિને શોખ હોય પક્ષી પાડવાનો, પણ પછી આગળ જતા સમજાયું હોય કે તે પક્ષીની જગ્યા પાંજરું નહીં પણ ખુલ્લું આગ છે, એટલા માટે તેને છોડી દીધું હોય? પપ્પા તેને સમજાવતા બોલ્યા. રીમા, આજે કેમ આવા સામાન્ય પ્રશ્નો અને વાતો તને નથી સમજાતી? તારાથી નાના બાળકો હોય તેને પણ આ સપનાનો અર્થ સમજાઈ જાય, મમ્મી ટોકતા ટોકતા બોલ્યા. જો આ વાત નાની આટલી સિમ્પલ જ છે તો તમને કેમ નથી સમજાતી? પહેલો વ્યક્તિ જાણતો હતો કે એક દિવસ આ પક્ષી તેને છોડી પોતાની જિંદગી જીવવા માટે ઉડી જવાનો છે, છતાં તે તેની સાર સંભાળ કરતો હતો. એવું તો ન હતું ને કે તે વ્યક્તિ પેલા પક્ષીને પ્રેમ ન કરતો હતો? એ એટલો જ પ્રેમ કરતો હતો જેટલો તમે મને અને દીદીને કરો છો. છતાં તે વ્યક્તિએ સમજ્યું કે ભગવાને તેને પાંખો ઉડવા માટે આપી છે, પાંજરામાં પુરાવા માટે નહીં, ઘરની શોભા વધારવા માટે નથી આપી.
તમે જો દીદીને બહાર બીજા શહેરમાં ભણવા નહીં જવા દેતો એનો મતલબ એમ જ છે ને કે તમે એને પાંજરામાં પૂરી રાખવા માંગો છો। પેલા પક્ષીએ પણ પાંજરામાં પૂરાઈને પ્રેમ મળતો જ હતો, પણ જિંદગી જીવવા માટે ખાલી પ્રેમ પૂરતો નથી, આઝાદી પણ આટલી જરૂરી છે। જ્યારે તે વ્યક્તિને એ વાત સમજાય તેને તુરંત જ પેલા પક્ષીની આઝાદી તેને સોંપી દીધી। પણ તમે જોયું પપ્પા, તે પક્ષીને આઝાદી મળ્યા બાદ પણ પેલા વ્યક્તિને તે મળવા આવ્યો, કારણ કે આઝાદી આવવાથી ક્યારે પ્રેમ ઓછો નથી થતો, ઉલટાનો પ્રેમ અને રિસ્પેક્ટ વધે છે। રીમાની આ વાત સાંભળી મમ્મી પપ્પા કાંઈ ન બોલ્યા, બંને બસ એકબીજા સામે જોવા લાગ્યા। થોડી ક્ષણોના મૌન પછી મમ્મીએ નિશાને અવાજ લગાવી બહાર બોલાવી। 18 વર્ષની નિશા બહાર આવી, ત્યાં મમ્મીએ તેને પ્રશ્ન પૂછ્યો, નિશા તારે આગળ ભણવા માટે બીજા શહેરમાં જવું છે ને કે નહીં, શું વિચાર છે તારો? મમ્મી પપ્પા, તમારી મંજૂરી વિના હું ક્યાંય નથી જવાની, જો તમારું મન ના હોય તો હું અહીંયા રહીને કંઈક ને કંઈક આગળ સ્ટડી કરી લઈશ, નિશા સ્થિર અવાજે બોલી। બેટા, તને ખબર છે ને, અમે માતા પિતા તમારા ઉપર પાબંદી નથી લગાવતા અને લગાવવા ઈચ્છતા પણ નથી, અમારી ચિંતા અને સમાજની હાલત જોઈ અમે પાબંદ લગાવીએ છીએ। તમે લોકો આગળ વધો, જીવનમાં કંઈક કરો, કંઈક બનો તો અમારાથી વધુ ખુશ કોઈ નહીં થાય, પણ આજકાલનો માહોલ જોઈ અમને ડર લાગતો હોય છે કે ક્યાંક બહાર નીકળી અમારી દીકરીઓ અમારાથી દૂર તો નથી જઈને, પણ અમે મા બાપ અમારા ડર અને ચિંતામાં એ ભૂલી જઈએ છીએ કે અમારા બાળકોની પણ પોતાની એક જિંદગી છે જે એમને ખુલ્લીને જીવવાનો પૂરતો હક છે। અમે તમને રોકવાનો હક નથી ધરાવતા, બસ વાત વાત પર ટોકવાનો હક ધરાવીએ છીએ। બાકી તમારી જિંદગી તમારી છે, તમારા નિર્ણય પર અમે સલાહ સૂચન આપી શકીએ પણ પાબંદી ન લગાવી શકીએ। પપ્પા નિશાની માથે હાથ મૂકતા બોલ્યા, અરે તમે શું ગોળ ગોળ વાતો કરો છો? મમ્મી નિશાની પાસે આવતા બોલી, સીધું જ કહી દો ને, જો બેટા તારી ઈચ્છા હોય તો તું કોલેજમાં ભણવા બીજા શહેરમાં જઈ શકે છે। સાંભળતા નિશા અને તેના મમ્મી પપ્પા ને ઘડે મળી બોલી પડી, થેન્ક યુ સો મચ, તમે દુનિયાના સૌથી સારા માતા પિતા છો અને હું વર્લ્ડની બેસ્ટ નાની બહેન, રીમા આગળ આવતા બોલી, તમે તો અમારા ઘરના દાદીમાં છો રીમા દેવી, કહેતા નિશા રીમાને પણ ઘડે મળી ગઈ અને બધા હસવા લાગ્યા।